વીરપુરના જલારામ મંદિરમાં જમવામાં મળતો પ્રસાદ જેને ચાખ્યો હોય ને તેને ખ્યાલ જ હોય કે એકદમ સિમ્પલ, સાદો અને છતાં પણ એકદમ અદ્ભુત સ્વાદનો, મીઠાશવાળો આ પ્રસાદ આપણે એકવાર ચાખીએ ને તો આપણા મોંમાં તેનો સ્વાદ છે ને તે હંમેશા માટે રહી જાય. તો જલારામ જયંતિ નજીક જ આવે છે, તો જલારામ મંદિરના આ પ્રસાદની વાનગી આપણે ઘરમાં બનાવી તેનો લાભ લઈએ. વીરપુર જલારામ મંદિરની આ પ્રસાદીની વાનગીઓ બનાવવાની શરૂઆત ત્યાં પ્રસાદમાં મળતી સિમ્પલ ખીચડી બનાવવા માટે. અહીં મેં એક બાઉલની અંદર અડધો કપ ઘરમાં વપરાતા કોઈ પણ સાદા ખીચડિયા ચોખા લીધા છે. તેમાં ચોખાની અડધી 1/4 કપ મગના ફાડા ઉમેરી દેવાના છે. હવે દાળ અને ચોખા ડૂબે ને એટલું જ પાણી ઉમેરી દઈશું અને હાથ વડે ઘસી અને દાળ ચોખાને મિક્સ કરતા જઈને સાફ કરી લેવાના, જેથી તેમાં ધૂળ અને કચરો હોય ને તો તે દૂર થઈ જાય. અહીં પાણી ડોળું થઈ ગયું છે, તો હવે હું આ પાણીને કાઢી લઈશ અને આ રીતે 2 વખત સાફ કર્યા પછી આ દાળ ચોખામાં પાણી ઉમેરી દઈશ અને તે પણ દાળ ચોખા ડૂબાડૂબ થઈ જાય ને એટલું. એ પછી અડધી કલાક માટે આ દાળ ચોખાને પલળવા માટે રાખી દઈશ. એ દરમિયાન જલારામ મંદિરમાં મળતી ખીચડી સાથે એક સિમ્પલ લસણ ડુંગળી વગરનું બટેટાનું છાલવાળું શાક બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝના 2 બટેટા પાણીથી ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આ બટેટાને ચોપિંગ સ્ટેન્ડ પર રાખી ચપ્પુ વડે મીડિયમથી મોટી સાઇઝના ટુકડા કરી લેવાના છે. જલારામ મંદિરની પ્રસાદી ચાખી હોય ને તો એકદમ સિમ્પલ ખીચડી સાથે બટેટાનું છાલવાળું રસાવાળું જે શાક હોય ને તે બહુ જ ઓછા મસાલા સાથે છતાં પણ એક અદ્ભુત સ્વાદ આપતું હોય છે અને તેની ખાસિયત છે તેને બનાવવાની એક ખાસ રીત. તો અહીં બટેટાના આ છાલ સહિત જ મીડિયમથી નાના સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે એક ટમેટું લઈ તેના પણ મીડિયમથી નાના ટુકડા કરી લેવાના. આ ટમેટાને પણ મેં પાણીથી ધોઈ અને સાફ કરી લીધું હતું. અહીં મીડિયમથી નાની સાઇઝના ટમેટાના ટુકડા થઈ જાય ને એટલે સાથે સાથે એક લીલું મરચું લઈ તેના પણ નાના ટુકડા કરી લઈશું અને એ પછી અડધો ઇંચ આદુને મેં છાલ ઉખાડી લીધી હતી તો તેના પણ લાંબા ટુકડા કરી લેવાના છે. આદુ કટ થઈ જાય ને તો હવે ચાલો શાક વઘારવાની શરૂઆત કરીએ ને એ પહેલાં ગરમ મસાલામાં સાથે સાથે લઈ લેશું એક સૂકું લાલ મરચું, અડધું તમાલપત્ર, એક તજનો ટુકડો લઈશ અને એક લવિંગ પણ લઈશ, જેથી આ શાકનો સ્વાદ છે ને તે એકદમ આખા મસાલાને કારણે બહુ જ સરસ આવે. આ શાક આપણે છૂટું જ વઘારવાનું છે કારણ કે ત્યાં તો વધારે ક્વોન્ટિટીમાં એકદમ છૂટું શાક વઘારી અને બનાવવામાં આવે છે. તો તેના માટે મેં એક ઊંડી કઢાઈ લઈ ગેસની લો ફ્લેમ પર ગરમ કરવા રાખી દીધી છે. તેમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરી દેવાનું. તેલ ગરમ થાય ને એટલે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન જીરું ઉમેરી સાથે થોડી એવી હિંગ પણ ઉમેરી દઈશ અને તેની સાથે જ બધા સૂકા આખા મસાલા છે ને તે ઉમેરી દઈશ અને વઘાર એકદમ આકરો થવા દેવાનો. વઘારમાં બધું ફૂટી અને ઉપર આવી જાય અને આખા મસાલાની એકદમ સરસ સુગંધ આવે ને એ પછી આપણે સમારેલા છાલ સહિતના બટેટાના ટુકડા, ટમેટાના ટુકડા અને સાથે આદુ મરચાંના ટુકડા બધું એક સાથે જ ઉમેરી દેવાનું છે. એ પછી બધું સહેજ એવું સાતળવાનું અને ગેસની ફ્લેમ લો કરી દેવાની. હવે સાથે સાથે મસાલા પણ કરી લઈએ તો તેના માટે અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશ અને એ પછી ગેસની ફ્લેમ લો જ રાખતા બધું વઘારમાં સહેજ એવું સાતળવાનું છે. આ રીતે પાણી ઉમેરતા પહેલાં જ શાકને વઘારમાં સાતળવાથી મસાલાની ફ્લેવર છે ને તે એકદમ શાક ઉપર સરસ ચડી જશે અને શાક બન્યા પછી પણ ફ્લેવરફુલ બનશે. સાથે સાથે બધું તેલ છે ને એ ફૂટી અને બહાર આવી જશે. 1 મિનિટ જ આ રીતે સાતળતા મસાલાની સરસ સુગંધ આવવા લાગે ને એટલે આ સમયે તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને સહેજ જેવું બધું મિક્સ કરી દેવાનું. એ પછી ઢાંકણ ઢાંકી અને ગેસની ફ્લેમ લો જ રાખતા 10 થી 12 મિનિટ આ રીતે શાકને છૂટું જ ચડવા દેવાનું છે. હવે ખીચડી બનાવવા પહેલાં કુકરને ગેસની ફ્લેમ લો રાખી અને તેના ઉપર રાખી દઈએ. તેમાં પાણી પણ ઉમેરી દઈશ અને સ્ટેન્ડ પણ ગોઠવી દેવાનું. બીજી બાજુ ખીચડી સરસ પાણીમાં પલળી ગઈ છે તો તેને કુકરના ખાનામાં ઉમેરી દેવાની. પાણી આપણે પહેલેથી ઉમેરેલું હતું એ જ રાખવાનું અને માપ હું તમને કહું તો ખીચડીથી 2.5 ગણું પાણી ઉમેરવાનું, જેથી આ ખીચડી છે ને એકદમ સોફ્ટ થાય. અહીં થોડું પાણી ઓછું હતું ને એટલે મેં વધારે ઉપરથી અડધો કપ ઉમેરી દીધું છે. સાથે તેમાં 1/8 ટીસ્પૂન હળદર પાવડર અને 1/4 ટીસ્પૂન મીઠું
અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરવાની, જેથી આ ખીચડી છે ને તે બન્યા પછી એકદમ ફ્લેવરફુલ બને. અને ઉપરથી અડધી ચમચી ચોખ્ખું ઘી પણ ઉમેરી દઈશું, જેથી ખીચડી છે ને તે સુગંધી દાળ સાથે એકદમ સ્મૂથ પણ બનશે. હવે આ ખીચડીના ખાનાને કુકરના સ્ટેન્ડમાં ગોઠવી દઈશું અને એક ડીશ પણ ઉપરથી ઢાંકી દેવાની. એ પછી કુકરનું ઢાંકણ પણ લગાવી દઈશું અને સીટી લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સરસ આ ખીચડી બફાઈને એટલા માટે 4 સીટી કરવાની છે. કુકરમાં અહીં સીટી થઈ ગઈ છે અને હવે કુકર ઠંડુ પણ થઈ ગયું છે. તો આ સમયે કુકરનું ઢાંકણ ખોલી અને ખાના ઉપર ઢાંકેલી ડીશ કાઢી લઈશું. અહીં ખાનામાં જુઓ એકદમ સરસ બફાઈ ખીચડી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તેનું ખાનું બહાર કાઢી લેવાનું અને સાથે સાથે આ ખીચડી ગરમ જ છે ને ત્યારે ચમચા વડે એકદમ સરસ મિક્સ કરી લેવાની, જેથી આ ખીચડી છે ને તે ખાવામાં એકદમ મીઠાશવાળી લાગે છે. બીજી સાઈડ શાકને પણ ચેક કરતા અહીં જુઓ લગભગ 12 થી 15 મિનિટ ચડતા આ શાક હવે એકદમ સરસ ચડી ગયું છે. ઢાંકણ ખોલતા રસો પણ અહીં જુઓ માપનો રહ્યો છે અને થોડો રસો તો આ શાકમાં રાખવાનું છે, કારણ કે જલારામ મંદિરમાં પ્રસાદીમાં મળતી ખીચડી સાથે આ શાક છે ને તે રસાવાળું હોય છે, જેથી ખાવાની ખૂબ મજા આવે છે. હવે ચમચા વડે એક બટેકાનો ટુકડો લઈ ચેક કરતા અહીં બટેટું છે ને તે ઇઝીલી કટ થઈ જાય ને એટલું સરસ સોફ્ટ ચડી ગયું છે. તો બનેલા આ રસાવાળા બટેટાના છાલવાળા શાકને સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દેવાનું. હવે આ શાકને ગેસ પરથી નીચે ઉતારી લઈ જલારામ મંદિરમાં મળતું આ શાક ખીચડી પીરસી લઈએ. તેની તો સૌથી પહેલાં આ બટેટાનું છાલવાળું શાક પણ રસા સહિત જ પીરસી લઈશું અને સાથે સાથે એકદમ નરમ સોફ્ટ સાદી ચોખા મગની દાળની ખીચડી હોય ને એટલે બંને મિક્સ કરી આપણે જ્યારે પ્રસાદી રૂપે આ ખાઈએ ને એટલે તેનો સ્વાદ છે ને તે ખરેખર અદ્ભુત લાગે. તો આ શાક અને ખીચડી એકવાર આ સિઝનમાં જરૂરથી બનાવજો અને ખાજો. ખરેખર તમને વીરપુરના પ્રસાદનો સ્વાદ યાદ આવી જશે. અહીં મેં સાથે થોડું મરચાંનું અથાણું પણ પીરસ્યું છે, જે ઇન્સ્ટન્ટ અલગ રીતે બનાવેલું છે, જેની રેસીપી પણ તમારે જોવી હોય ને તો 1-2 દિવસમાં અમારી ચેનલ પર આવી જ રહી છે, તો જરૂરથી જોઈ લેજો. બાકી આ થાળીમાં બનતી દરેક વાનગી સિમ્પલ છતાં પણ એક અમૃતમય સ્વાદ આપનારી છે. તો તમને આ રેસીપી કેવી લાગે તે પણ કહેજો. સાથે જ બધા જ વ્યુઅર્સને જલારામ જયંતીની ખૂબ ખૂબ શુભકામના. આવતીકાલે ફરી મળશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.